નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માઇક્રોપ્રોસેસર એન્ડ કંટ્રોલર એપ્લિકેશન સબ્જેક્ટ્સના ચેપ્ટર નંબર 2 બેઝિક ઓફ માઇક્રોપ્રોસેસર વિશે વાત કરીશું, જેમની અંદર માઇક્રોપ્રોસેસર કહેવાય કોને, માઇક્રોપ્રોસેસરનો ઉપયોગ શું છે, તેમજ માઇક્રોપ્રોસેસરનું સ્ટ્રક્ચર શું છે અને ટ્રેડિશનલ સિસ્ટમની સાપેક્ષે માઇક્રોપ્રોસેસર કંટ્રોલરના તમારા જે એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ શું છે માઇક્રોપ્રોસેસરના, એમના વિશે વાત કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલી વાર આપણે સમજીએ કે માઇક્રોપ્રોસેસર છે શું અને માઇક્રોપ્રોસેસર કહેવાય કોને. તો માઇક્રોપ્રોસેસર છે એ એક VLSI એટલે કે વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવેલું છે સેમિકન્ડક્ટર ડિવાઇસ છે, જે આખું લોજિક સર્કિટનું બનેલું હોય. અને માઇક્રોપ્રોસેસર છે એ તમારું એરિથમેટિક અને લોજિકલ બધાય છે એ કામ કરી શકતું હોય. હવે જેમ જેમ તમારું VLSI ડેવલપમેન્ટ થયું એવી જ રીતે તમારું એક સિંગલ ચિપના ફોર્મમાં તમારું વર્કિંગ થવા માંડ્યું, એટલે કે ઇન્ટિગ્રેટેડ સર્કિટ IC તમારી ડેવલપમેન્ટ આવી એટલે તમારું જે મેઇન ફંક્શન છે એ તમારું જે કામ હોય છે એ તમારું એકદમ સરળ ભાષામાં કામ થવા માંડ્યું. તો હવે જે માઇક્રોપ્રોસેસર વહેલું બન્યું હતું ઇન્ટેલ નામની કંપનીએ 1971ની અંદર બનાવ્યું હતું, અને જે પહેલું માઇક્રોપ્રોસેસર હતું એ 4004 હતું. એનો જેમ ઇન્ડસ્ટ્રીની અંદર જેમ ડેવલપ થતું ગયું એટલે 8 બીટના માઇક્રોપ્રોસેસર છે એ બનાવવામાં આવ્યા. તો 8080A અને 8085A એ જે તમારા માઇક્રોપ્રોસેસર છે એ ઇન્ડસ્ટ્રીની અંદર બહુ જ કામમાં ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે શું છે કે તમારા ટ્રેડિશનલ જે એનાલોગ કંટ્રોલર હતા એનું જે તમારું જે સ્થાન હતું એ માઇક્રોપ્રોસેસરે લઈ લીધું. શું કામે? કારણ કે વધુ પડતી સ્પીડ મળે, તમારી જે જટિલ કાર્યક્ષમતા છે એ વ્યાજબી કિંમતે મળવા માંડે, અને માઇક્રોપ્રોસેસરનો ઉપયોગ કરીને તમારે ઇલેક્ટ્રોનિક્સ કોઈ ડિવાઇસ યુઝ કરવા હોય, જેવા કે CRO છે, લોજિક એનાલાઇઝર છે, પછી ટેમ્પરેચર હોય કે કરંટનો ફ્લો હોય એનો કંટ્રોલ કરવો હોય, તો પછી તમારે પર્સનલ કોમ્પ્યુટરની અંદર યુઝ કરવું હોય, મેડિકલની અંદર યુઝ કરવું હોય, તો એ બધી જગ્યાએ તમારે માઇક્રોપ્રોસેસરનો ઉપયોગ થઈ શકે. હવે નેક્સ્ટ વાત આવે છે માઇક્રોપ્રોસેસરનું સ્ટ્રક્ચર. તો માઇક્રોપ્રોસેસરનું સ્ટ્રક્ચર સમજવા માટે તમારે ફિગર સમજવી પડે. તો અહીં તમને બે ફિગર બતાવેલી છે, એક માઇક્રોપ્રોસેસર અને એક એની ચિપ છે, જે હમણાં મેં વાત કરી ઇન્ટિગ્રેટેડ IC ચિપવાળી. તો એક ચિપની અંદર જ તમારું બધું કામ થઈ શકે. તો હવે આપણે એનું સ્ટ્રક્ચર સમજવું છે તો એના મેઇન 3 પાર્ટ છે, એક ALU, કંટ્રોલ યુનિટ અને રજિસ્ટર. તો રજિસ્ટર શું છે, પહેલાં આપણે રજિસ્ટરથી વાત કરીએ કે રજિસ્ટર છે એ બાજુમાં બ્લોક ડાયાગ્રામ તમે જોવો છો કે ઇનપુટ આપેલું છે, એક આઉટપુટ મળે છે, એક તમારું કંઈક મેમરી છે અને એક છે એ માઇક્રોપ્રોસેસર. તો માઇક્રોપ્રોસેસરનું આપણે સ્ટ્રક્ચર સમજવું છે. તો સ્ટ્રક્ચર સમજવા માટે પહેલાં રજિસ્ટરને સમજીએ. તો રજિસ્ટર શું છે કે માઇક્રોપ્રોસેસરને ઇન્ટરનલ તમારી કંઈક છે સ્ટોરેજ પૂરી પાડવા માટે રજિસ્ટરનો યુઝ થાય. હવે રજિસ્ટર છે એ તમારા ટેમ્પરરી ડેટાને સ્ટોર કરશે, અને રજિસ્ટર ઘણા બધા ટાઈપ્સના હોઈ શકે, જેમ કે 8 બીટ રજિસ્ટર હોય, 16 બીટ રજિસ્ટર હોય. તો એ પ્રમાણે તમારા અલગ અલગ રજિસ્ટર હોય એ છે એ કામ કરી શકે. નેક્સ્ટ આવે છે ALU, એરિથમેટિક એન્ડ લોજિકલ યુનિટ. તો એરિથમેટિક અને લોજિકલ યુનિટ શું છે કે તમારે કોઈ એરિથમેટિક ઓપરેશન કરાવવા હોય, લાઈક એડિશન હોય, સબટ્રેક્શન હોય, મલ્ટિપ્લિકેશન હોય કે ડિવિઝન હોય. અને જો તમારે લોજિકલ ઓપરેશન કરાવવા હોય કે એન્ડ ઓપરેશન, ઓર ઓપરેશન, XOR ઓપરેશન, નોટ ઓપરેશન, કમ્પેરિઝન કરાવવી હોય, શિફ્ટ કરાવવું હોય કે રોટેટ કરાવવું હોય, તો ALUનો ઉપયોગ તમારે કરવાનો થાય. હવે નેક્સ્ટ આવે છે કંટ્રોલ યુનિટ. તો કંટ્રોલ યુનિટની અંદર કંટ્રોલ અને ટાઈમિંગ બે આવે છે. કે માઇક્રોપ્રોસેસરનું કંટ્રોલ યુનિટ છે ને એ એવી આખી સર્કિટનું બન્યું હોય, જે ઇન્ટરનલ અને એક્સટર્નલ તમારે કંઈક વર્ક કરાવવું હોય તો એના માટે ટાઈમિંગ સિગ્નલ છે એ તમારે પૂરું પાડવું પડે. હવે આ પાર્ટની અંદર શું છે કે માઇક્રોપ્રોસેસરથી તમારે જેટલા કોઈ પણ વર્ક કરાવવું હોય કે ઓપરેશન કરાવવું હોય એના માટે જવાબદાર હોય. અને બાહ્ય ડિવાઇસ તમારા કોઈ એક્સટર્નલ ડિવાઇસ હોય, જેવા કે મેમરી હોય ઓર ઇનપુટ આઉટપુટ ડિવાઇસ હોય, તો એમની વખતે કામ કરવા માટે તમારે સિગ્નલ છે એ પૂરા પાડવા પડે. આ છે એનું બેઝિક સ્ટ્રક્ચર છે. અહીંયા ફિગરની અંદર આપણે જોયું. હવે એ કઈ રીતે વર્ક કરે છે, તો વર્ક કરાવવા માટે શું છે કે માઇક્રોપ્રોસેસર છે, રજિસ્ટર, ALU અને કંટ્રોલ, એના જે અલગ અલગ પાર્ટ છે એ માઇક્રોપ્રોસેસરનું ઇન્ટરનલ હાર્ડવેર બનાવે છે. અને માઇક્રોપ્રોસેસર છે એ આખી સિસ્ટમ પ્રમાણે વર્ક કરતું હોય, કે માઇક્રોપ્રોસેસરને મેમરી અને ઇનપુટ આઉટપુટ ડિવાઇસ સાથે કનેક્ટ કરેલું હોય, અને માઇક્રોપ્રોસેસરને એના બીજા કોઈ ડિવાઇસ સાથે જોડેલું હોય,
જે આપણે ફિગરની અંદર બતાવ્યું, તો એમની અંદર તમારું કંઈક એડ્રેસ બસ હોય, ડેટા બસ હોય કે કંટ્રોલ બસ હોય. તો હવે એડ્રેસ બસ હોય તો એડ્રેસ બસ છે શું? તો એડ્રેસ બસ એ છે ને એક આખું જૂથ જ છે જે મેમરીનું લોકેશન છે એ પૂરું પાડતું હોય. અને એડ્રેસ બસ છે એ તમારું હાઈ લેવલનું હોય, એટલે કે 16 બીટ હોય. 8085 માટે 16 બીટ હોય. એવી જ રીતે ડેટા બસ. તો ડેટા બસ છે ને એ બાય ડાયરેક્શનલ હોય છે. તો બાય ડાયરેક્શનલ એટલે માઇક્રોપ્રોસેસર અને મેમરી અથવા તો ઇનપુટ આઉટપુટ ડિવાઇસ અને ડેટા ટ્રાન્સફર તમારે કરવાના હોય એના માટે. અને 8085 માઇક્રોપ્રોસેસર છે એ 8 બીટ ડેટાને પૂરું પાડે છે. એવી જ રીતે કંટ્રોલ બસ, તો તમારે અલગ અલગ કંટ્રોલિંગ કરવા માટે કંટ્રોલ બસનો ઉપયોગ થાય. ફોર એક્ઝામ્પલ, માઇક્રોપ્રોસેસર મેમરીને રીડ કરાવવું છે કે રાઇટ કરાવવું છે, એ વખતે મેમરીને કેવી રીતે વર્ક કરાવવું છે, એના યોગ્ય કંટ્રોલ તમારે કરવું હોય તો એના માટે આ સિગ્નલનો ઉપયોગ થતો હોય છે. હવે નેક્સ્ટ આવશે એના પછી એમના એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ કમ્પેર ટુ ટ્રેડિશનલ કંટ્રોલ સિસ્ટમ. એટલે કે જે જૂની કંટ્રોલ સિસ્ટમ છે એની સાપેક્ષે માઇક્રોપ્રોસેસર કંટ્રોલ સિસ્ટમના ફાયદા અને ગેરફાયદા શું છે. તો હવે એ વન બાય વન આપણે સ્ટડી કરીએ. તો આની અંદર આપણે જોઈએ તો માઇક્રોપ્રોસેસરના એડવાન્ટેજ જોઈએ છીએ કમ્પેર ટુ. તો શું આવે કે માઇક્રોપ્રોસેસર છે ને એ આખું પ્રોગ્રામેબલ ડિવાઇસ છે. એટલે કે તમારે ઇલેક્ટ્રોનિક્સ પ્રોસેસ આખી કરવી હોય એના માટે. હવે પ્રોગ્રામેબલ ડિવાઇસ છે એના હિસાબે તમારી ફ્લેક્સિબિલિટી તમને સારી મળે. હવે માઇક્રોપ્રોસેસરને આપણે પહેલાં કીધું એ જ પ્રમાણે કે VLSI ટેકનોલોજીથી ડિઝાઇન કર્યું છે આખું. એટલે એની જે તમારી એ ડેન્સિટી છે એ પણ વધારે હોય. હવે ડેન્સિટી વધારે હોય એટલે ઇકોનોમિકલ સોલ્યુશન એ તમને ઇઝીલી આપી શકે. અને સિસ્ટમની અંદર જો એક ચિપના ફોર્મમાં બતાવ્યું હતું એટલે જગ્યા બહુ ઓછી રોકે. અને એ સ્પીડ છે એની વધારે છે અને હર્ટ્સની અંદર સ્પીડ છે એ મેજર થતી હોય. 3 ગીગાહર્ટ્ઝ જેટલી જે એની સ્પીડ છે એ સ્પીડ હોય છે. અને માઇક્રોપ્રોસેસર છે એ તમારે કોઈ પણની જગ્યાએ મૂવિંગ કરાવવું હોય લોકેશનની અંદર, મેમરી લોકેશનમાં, તો ઇઝીલી એટલે કે રિલાયેબલ છે. એનું મેન્ટેનન્સ તમે ઓછું કરી શકો. પછી એની સ્પીડ વધારે છે, એક્યુરેસી સારી આપે છે અને ઓછા કોમ્પોનન્ટની જગ્યા ઓછા કોમ્પોનન્ટની જો જરૂર પડે છે. આ બધા છે એના એડવાન્ટેજ છે. હવે નેક્સ્ટ આવે છે એના ડિસએડવાન્ટેજ. તો ડિસએડવાન્ટેજ છે ને એ અમુક જ છે કે ડિસએડવાન્ટેજ શું છે કે કોઈ જો તમારે આવી સિસ્ટમ છે એ ડિઝાઇન કરવી હોય તો એના માટે એક્સપર્ટાઇઝેશન હોય પર્સન એને જ તમારે રાખવો પડે. હવે આ જે સોફ્ટવેર છે તો સોફ્ટવેર જે વ્યવસ્થિત લખી શકે અને વાંચી શકે એવો વ્યક્તિ હોય તો વધારે તમને મેન ફાયદો રહ્યાની અંદર. બરાબર. તો તમે ડિસએડવાન્ટેજ જોઈ શકો છો. કોઈ જો નાની એમથી સોફ્ટવેરની અંદર એ ખામી આવે તો આખા પ્લાન્ટને બહુ મોટું નુકસાન થાય. તો જો સાઇઝ ડેટાની સાઇઝ છે એ લિમિટેશન છે. માઇક્રોપ્રોસેસર છે એ ફ્લોટિંગ ઓપરેશન માટે યુઝ થાય. હીટિંગ ફિઝિકલી હીટિંગ થતું હોય અને કોન્ટેક્ટ સાથે એક્સટર્નલ ડિવાઇસ છે એ કનેક્ટ કરેલા હોય છે. તો આ જે થયું એ તમારું બેઝિક છે એ માઇક્રોપ્રોસેસર કોને કહેવાય તેમજ એનું સ્ટ્રક્ચર શું છે અને એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ. Thank you very much for watching my video.